Hello everyone. In this video you are going to learn chapter number 10, software testing implementation of unit number 4. This is the outline of chapter. You have to learn here total 4 points. Let's see first one, the testing process. Testing process consists of 4 phases. First, determining the methodology, then planning the test, then designing the test, and performing the test implementation. So it is easy to remember. First of all, you have to determine which methodology is going to used, then planning the test, then designing the test, and performing the test. Planning, designing, and performance of testing are carried out throughout the software development process. The activities are divided in phases, beginning in the design stage and ending with software installation at customer's site. Let's see first point, determining the test methodology. The main issue that testing methodology has to contend with are the appropriate required software quality standards. હવે જુઓ, સોફ્ટવેર ક્વોલિટી સ્ટાન્ડર્ડ જે છે એ ઇમ્પોર્ટન્ટ છે, તો એને અપ્રોપ્રિએટ થાય એવી કોઈ મેથોડોલોજી યુઝ કરવી જોઈએ. Then testing strategy. Let's see in detail, determining the appropriate software standards. The level of quality standard selected for a project depends mainly on the characteristics of the software's application. હવે કયું ક્વોલિટી સ્ટાન્ડર્ડ યુઝ કરવું એ ડિપેન્ડ કરે છે કયા સોફ્ટવેરની કેરેક્ટરિસ્ટિક્સ અને એની એપ્લિકેશન કઈ ટાઈપની છે એના ઉપર ડિપેન્ડ કરે છે. એને એક્ઝામ્પલ લઈને સમજીએ. હવે કોઈ એક સોફ્ટવેર પેકેજ છે, હોસ્પિટલ પેશન્ટ બેડ મોનિટર રિલેટેડ કોઈ એક સોફ્ટવેર છે, તો એમાં સોફ્ટવેર ક્વોલિટી સ્ટાન્ડર્ડ જે છે એ હાઈએસ્ટ હોવું જોઈએ. રાઈટ, એનું સ્ટાન્ડર્ડ જે છે હાઈએસ્ટ હોવું જોઈએ. બીજું એક એક્ઝામ્પલ લઈએ, અ પેકેજ ડેવલપ્ડ ફોર હેન્ડલિંગ ફીડબેક ઇન્ફોર્મેશન ફોર ઓર્ગેનાઇઝેશન્સ ઇન્ટરનલ એમ્પ્લોય ટ્રેનિંગ પ્રોગ્રામ. તો આમાં જે છે એનું લેવલ જે છે મીડિયમ હોય ક્વોલિટી સ્ટાન્ડર્ડ તો પણ ચાલી શકે. Program could make do with a medium level software quality standard. Assume that the cost of failure is relatively low. Suppose એ સોફ્ટવેર લો પણ થઈ જાય તો એનું કોસ્ટિંગ એટલું બધું હોઈ શકે નહીં. બટ જો હોસ્પિટલ રિલેટેડ હોય અને પેશન્ટ રિલેટેડ હોય તો એ કોસ્ટ મેક્સિમમ થઈ શકે. મતલબ કે એનું સ્ટાન્ડર્ડ જે છે હાઈ રાખવું પડે. અને સોફ્ટવેર જો ફેલ થાય તો આપણને ખ્યાલ છે કે હોસ્પિટલ રિલેટેડ હોઈ શકે તો પેશન્ટ માં ઘણી બધી મેટર કરી શકે. These examples illustrate the main criterion to be applied when choosing the software quality standards. The evaluation of the nature and magnitude of expected damages in the case of failure. Typical types of damage to customers and users as well as to developers are listed in the following table. These are just for your information only, you just go through it. Then next, that is determining the software testing strategies. હવે પ્રીવિયસ વિડીયોઝમાં આપણે સોફ્ટવેર ટેસ્ટિંગ સ્ટ્રેટેજીસ આપણે ભણી ગયા છીએ. કઈ કઈ સ્ટ્રેટેજીસ છે? બિગ બેંગ છે, દેન ઇન્ક્રીમેન્ટલ છે. ઇન્ક્રીમેન્ટલની વાત કરીએ તો ઇન્ક્રીમેન્ટલના પણ અગેન બે ટાઈપ છે. કયા કયા છે? ટોપ ડાઉન એન્ડ બોટમ અપ. તો એમાંથી કઈ ટેસ્ટિંગ સ્ટ્રેટેજી તમારે યુઝ કરવી. અને ફર્ધર પણ આપણે આગળ જોઈએ તો વ્હાઇટ બોક્સ અને બ્લેક બોક્સ. તો કઈ સ્ટ્રેટેજી યુઝ કરવી? વ્હાઇટ બોક્સ યુઝ કરવી, બ્લેક બોક્સ યુઝ કરવી અને કયા ટાઈમે યુઝ કરવી. પછી ઓટોમેટેડ ટેસ્ટિંગ પણ આવે છે, તો એ ઓટોમેટેડ ટેસ્ટિંગ જે છે એ પણ આપણે ક્યારે યુઝ કરી શકીએ એ પણ નક્કી કરવું પડે. તો અહીંયા સોફ્ટવેર ટેસ્ટિંગ સ્ટ્રેટેજી કઈ યુઝ કરવી છે એ ઇમ્પોર્ટન્ટ છે. દેન નેક્સ્ટ ફેઝ, દેટ ઇઝ પ્લાનિંગ ધ ટેસ્ટ. ઇટ ઇઝ ધ સેકન્ડ પોઈન્ટ. તો પ્લાનિંગ ધ ટેસ્ટ. The test to be planned include the unit testing, integration testing and system testing. હવે આ ટેસ્ટિંગ જે છે એ આપણે ભણી ગયા છીએ ઇન્ક્રીમેન્ટલ ટેસ્ટિંગમાં. યુનિટ ટેસ્ટિંગ જે છે એમાં સ્મોલ યુનિટ ઓફ સોફ્ટવેર મોડ્યુલ્સને ટેસ્ટ કરવામાં આવે છે, વેર એઝ ઇન ઇન્ટિગ્રેશન ટેસ્ટ ડીલ વિથ સેવરલ યુનિટ્સ દેટ કમ્બાઇન ઇન્ટુ અ સબસિસ્ટમ. મતલબ કે સ્મોલ યુનિટ્સ જે છે એને કમ્બાઇન કરીને બનાવવામાં આવતી સબસિસ્ટમ જે છે એને ટેસ્ટ કરવામાં આવે. ને
સિસ્ટમ ટેસ્ટ જે છે પૂરેપૂરો સોફ્ટવેર એન્ટાયર સોફ્ટવેર પેકેજ એટલે કે સિસ્ટમને ટેસ્ટ કરવામાં આવે છે. તો અહીંયા જે છે વોટ ટુ ટેસ્ટ, શું ટેસ્ટ કરવું, વિચ સોર્સિસ ટુ યુઝ ફોર ટેસ્ટ કેસીસ, દેન હુ ઇઝ પરફોર્મ ધ ટેસ્ટ મતલબ કે ટેસ્ટને પરફોર્મ કોણ કરશે, વેર ટુ પરફોર્મ ધ ટેસ્ટ ટેસ્ટને પરફોર્મ કઈ જગ્યા ઉપર કરવામાં આવે છે મતલબ કે એવી કોઈ પોઝિશન એવી કોઈ ફિક્સ સ્પેસ હોય કે જ્યાં પરફોર્મ થઈ શકે, જેન વેન ટુ ટર્મિનેટ ધ ટેસ્ટ કઈ જગ્યા ઉપર ક્યારે એને ટર્મિનેટ કરવું ટેસ્ટને. દેન નેક્સ્ટ the test design. The products of the test design stage are first detailed design and procedure for each test. દરેક ટેસ્ટ માટે એની ડિટેલ ડિઝાઇન હોવી જોઈએ એઝ વેલ એઝ એની પ્રોસિજર પણ હોવી જોઈએ. દેન ટેસ્ટ કેસ ડેટાબેઝ ઓર ફાઇલ એ પણ અવેલેબલ હોવી જોઈએ. હવે જો એનો The test design is carried out on the basis of the software test plan as documented by STP. The test procedures and test case, that is database file or database, may be documented in a software test procedure document and test case file document or in a single document called the STD. STD means software test descriptions. The next phase, that is test implementation. મતલબ કે ટેસ્ટિંગ આપણે જે કરીએ છીએ એને ડિટરમાઇન કરી લીધું, ડિઝાઇન કરી લીધું, હવે જે છે એ ઇમ્પ્લિમેન્ટ, હાઉ ટુ ઇમ્પ્લિમેન્ટ. કોમનલી the testing implementation phase activities consist of a series of test corrections of detected errors and retest. Retest means regression testing. હવે જુઓ, જે ઇમ્પ્લિમેન્ટેશન ફેઝની વાત કરવામાં આવે છે જનરલી એના અંદર ટેસ્ટ કરેક્શન ઓફ ડિટેક્ટેડ એરર્સ મતલબ કે જેટલી પણ એરર્સ ડિટેક્ટ થાય છે એને કરેક્ટ કરવી અને પછી કરવામાં આવે છે એનું રીટેસ્ટ મતલબ કે જેટલી પણ એરર મળે છે એનું કરેક્શન થયું છે કે નથી થયું ને હવે ફરીથી કોઈ એરર મળે છે કે નહીં એ ચેક કરવું એને કહેવામાં આવે છે રીટેસ્ટ અથવા તો રિગ્રેશન ટેસ્ટ. Retesting, also termed as regression testing, is conducted to verify that the errors detected in the previous test runs have been properly corrected and that no new errors have entered as result of faulty corrections. હવે એનો જે ડાયાગ્રામ છે ઇલસ્ટ્રેશન જે છે જોઈએ ટેસ્ટ ડિઝાઇન ફેઝ તો એના અંદર ફર્સ્ટ ઓફ ઓલ એસટીડી, દેન ટેસ્ટિંગ. એસટીડીનો મિનિંગ થશે સોફ્ટવેર ટેસ્ટ ડિસ્ક્રિપ્શન્સ, દેન ટેસ્ટિંગના અંદર એસટીઆર અને ટીએસઆર જે છે એ યુઝ કરવામાં છે. એસટીઆર મીન્સ સોફ્ટવેર ટેસ્ટ રિપોર્ટ એન્ડ ટીએસઆર મીન્સ ટેસ્ટ સમરી રિપોર્ટ. એ થઈ જાય પછી જે છે ચેક કરવામાં આવે છે તો કે સોફ્ટવેર જે છે એની ક્વોલિટી એક્સેપ્ટેબલ છે કે નથી. જો એક્સેપ્ટેબલ હોય તો ટેસ્ટિંગ જે છે એનો એન્ડ કરવામાં આવે છે અને જો એક્સેપ્ટેબલ નહીં હોય તો ફરીથી એમાં જે એરર ડિટેક્ટ થાય છે એને કરેક્ટ કરવામાં આવે છે અને ફર્ધર એનું રીટેસ્ટિંગ મતલબ કે રિગ્રેશન ટેસ્ટિંગ કરવામાં આવે છે અને ઇટ ઇઝ ડન બાય ટેસ્ટિંગ ટીમ અને ફરીથી એસટીઆર ટીએસઆરનો યુઝ કરવામાં આવે અને ફરીથી ચેક કરવામાં આવે એક્સેપ્ટેબલ છે કે નથી. અને જે કરેક્શન ઓફ ડિટેક્ટેડ એરર્સ જે છે એન્ડ ઇટ ઇઝ પરફોર્મ્ડ બાય ધ સોફ્ટવેર ડેવલપમેન્ટ ટીમ એન્ડ ધીસ acceptable test it is done by the testing team itself. So it was all about the testing process and it is very easy. Let's quick view of testing process, determining the test methodology, planning the test, designing the test and finally performing the test. It means implementation. Thank you.